તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલ જેકે ગુજરાતી ન્યૂઝમાં. સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલ જેકે ગુજરાતી ન્યૂઝમાં. હવામાન ખાતા કરેલી આગાહી અને વરસાદી સમાચાર પર નજર ફેરવી. હવામાન ખાતા કરેલી આગાહી અને વરસાદી સમાચાર વિડીયોમાં નજર ફેરવી. જો તમે બધી જ વાત કરશો આ વિડીયોમાં અને સબસ્ક્રાઇબ કરો અને પાસે જે બેલ આઇકન નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે જે બેલ આઇકન છે એને પણ મારા દરરોજના આવતા સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે. મારા દરરોજના આવતા સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે. જો કે 12 જૂનથી રાજ્યમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. જો કે 12 જૂનથી રાજ્યમાં વરસાદનું આગમન ગુજરાતના 90+ તાલુકાના તારીખથી લઈને આજ સુધીમાં ગુજરાતના 90+ તાલુકાના ગુજરાતમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે અને ગુજરાતમાં હાલના સૌરાષ્ટ્રના મોટા કારણે હાલમાં વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વરસાદ ચાલુ પડી રહ્યો છે, પરંતુ જો કે વરસાદ ચાલુ છે. આપવામાં આવેલી માહિતી અનુસાર હાલ એક વરસાદી સિસ્ટમ આપવામાં આવેલી માહિતી અનુસાર અને હાલ એક વરસાદી સિસ્ટમ સારો એવો વરસાદ ખાબકશે એવી આગાહી કરવામાં આવી છે. સારો એવો કેટલા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સાથે કેટલા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ ગુજરાતના 2 જિલ્લાઓ છે ત્યાં સૌથી વધારે ગુજરાતના 2 જિલ્લાઓ છે જેમાં ત્યાં સૌથી વધારે જિલ્લાના નડિયાદ તાલુકામાં જેમાં સૌથી વધારે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં ત્યારબાદ વરસાદ નોંધાયો છે. દ્વારકાના દરિયામાં પણ ઊંચા મોજા તો આ તરફ દ્વારકાના દરિયામાં પણ ઊંચા મોજા જોવા મળ્યા હતા. ઉછળ્યા ગોમતી ઘાટ પર 5 થી 6 ફૂટ ઊંચા મોજા ધ્યાનમાં રાખતા છે. સહેલાણીઓને પણ સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી છે. સહેલાણીઓને પણ સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી છે. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જિલ્લામાં 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સાથે આગાહી કરવામાં આવી છે.